હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 10 વિષય ઇંગ્લિશ યુનિટ 10 અ ટેસ્ટ ઓફ ટ્રુ લવના લેંગ્વેજ પ્રેક્ટિસના ક્વેશ્ચન L1 to L9ની સમજૂતી, તે પણ આપણી ઇંગ્લિશની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો વોકેબ્યુલરી અને કોમ્પ્રિહેન્શનના વિડીયો ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. તો ચાલો આપણે ક્વેશ્ચન L1 to L9ની સમજૂતી મેળવીએ. તો અહીં લેંગ્વેજ પ્રેક્ટિસનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે, રીડ ધ ડિટેલ્સ અબાઉટ નિશાંત એન્ડ નીના, સ્ટડી ધ હેલ્પ વર્ડ્સ વિથ બ્રેકેટ્સ. તો અહીં આપણને જે નીના અને નિશાંત છે એ લોકોની ડિટેલ્સ આપી છે, તો તમે તેને રીડ કરશો. તો અહીં આપણને PR કે જે દર્શાવે છે કે એક્શન ઇન પ્રેઝન્ટ, એના પછી PSO જે છે તો એ દર્શાવે છે કે એક્શન ઇન પાસ્ટ ઓવર, અને જે PSPR છે એ દર્શાવે છે કે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. તો માટે એના પછી આપણને જે બીજી એક્ટિવિટી આપી છે તો એમાં આપણને કહ્યું છે કે રીડ ધ સેન્ટેન્સીસ, અંડરલાઇન ધ વર્બ ફોર્મ એન્ડ રાઇટ PSO ઓર PSPR ઇન ધ બ્રેકેટ. તો અહીં આપણને જે બ્રેકેટ આપ્યા છે એમાં PSO કે PSPR લખવાનું છે. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ છે કે શી શો બ્લેન્ક અ વ્હાઇટ બિયર વેન શી વિઝિટેડ અલાસ્કા. તો આપણે લખી શકીએ કે તે PSO છે. PSO એટલે કે એક્શન ઇન પ્રેઝન્ટ ઓવર. એના પછી છે કે યસ આઈ હેવન સીન બ્લેન્ક અ લાઇન બટ વેન આઈ શો ઇટ આઈ ડોન્ટ રિમેમ્બર. તો એમાં થશે PSPR એટલે કે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. એના પછી છે સેકન્ડ કે પિન્ટુ હેઝ ટેકન બ્લેન્ક અ સ્ટ્રોંગ કપ ઓફ ટી જસ્ટ નાઉ, હી વોન્ટ ફોલ સ્લીપ એટ લીસ્ટ ફોર 3 hours નાઉ. તો એમાં થશે PSPR એટલે કે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. એના પછી થર્ડ છે કે મિસ્ટર ત્રિવેદી જોઈન્ટ બ્લેન્ક ધ કંપની ઇન 2014, હી હેઝ બીન PSPR દેર સિન્સ દેન. તો તેમાં થશે PSO એટલે કે એક્શન ઇન પાસ્ટ ઓવર. હવે એના પછીનો આપણો ફોર્થ છે કે લુક એટ ધ ડસ્ટ ઇઝ રીઝિંગ ઓન ધ રોડ, અ ટ્રક હેઝ જસ્ટ પાસ્ડ બ્લેન્ક ફ્રોમ હિયર. તો તેમાં થશે PSPR એટલે કે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. એના પછી ફિફ્થ છે કે ધ પ્લેટફોર્મ ઇઝ લેસ ક્રાઉડેડ, ઇટ સીમ્સ ધ ટ્રેન હેઝ ડિપ્રેટેડ જસ્ટ નાઉ. તો તેમાં પણ થશે PSPR એટલે કે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. સિક્સ છે કે ઇટ ઇઝ રેનિંગ એટ ધ મોમેન્ટ, નો ઇટ હેઝ જસ્ટ સ્ટોપ્ડ. તો તે થશે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. સેવન છે દે ડોન્ટ લીવ હિયર એનીમોર, દે હેવ શિફ્ટેડ ટુ જામનગર. તો તે થશે એક્શન ઇન પાસ્ટ ઇફેક્ટ ઇન પ્રેઝન્ટ. એના પછીનો આપણો થર્ડ ક્વેશ્ચન છે કે ફિલિંગ ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ એપ્રોપ્રિએટ ફોર્મ્સ ઓફ ધ વર્બ્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. તો અહીં આપણને જે વર્બ્સ છે એના ફોર્મ્સ આપણને બ્રેકેટમાં આપ્યા છે, તો એનાથી આપણે જે ફિલિંગ ધ બ્લેન્ક્સ છે પૂર્ણ કરવાની છે. તો આપણો ફર્સ્ટ છે કે ઇઝ ધ લેક્ચર ઓન, નો ઇટ બ્લેન્ક જસ્ટ ટુ એન એન્ડ. અને આપણને બ્રેકેટમાં આપ્યું છે કમ, તો આપણે લખી શકીએ કે નો ઇટ હેઝ જસ્ટ કમ ટુ એન એન્ડ. એના પછી સેકન્ડ છે કે દે બ્લેન્ક ટુ બારડોલી, દે હેવ નોટ વિઝિટેડ અસ સિન્સ દેન. અને આપણને બ્રેકેટમાં આપ્યું છે મૂવ, તો આપણે લખી શકીએ કે દે હેવ મૂવડ ટુ બારડોલી. એના પછી થર્ડમાં આપણું થશે કે આઈ હેવ લોસ્ટ માય કીઝ, આઈ હેડ કેપ્ટ ઇટ ઇન 10 minutes અગો. એના પછી ફોર્થ છે કે શરણ મૂવ ટુ ભુજ ઇન 2010, શી હેઝ લીવ્ડ ધેર સિન્સ દેન. ફિફ્થ છે કે મોહસિન એન્ડ મિલિંદ have been on a vacation since yesterday, they have gone to due for a week. એના પછી સિક્સ્થ છે કે A says did you send the letter I have you a few minutes ago, B says yes I have mailed it just now. એના પછીનો આપણો ફોર્થ ક્વેશ્ચન છે, એનો એ છે કે રીડ ધ ડાયલોગ એન્ડ નોટિસ ધ વર્બ ફોર્મ એન્ડ ધ યુઝ ઓફ સિન્સ એન્ડ ફોર. તો અહીંયા આપણને ડાયલોગ આપ્યો છે, તો હવે એનામાં આપણે લખી શકીએ કે A asked has the bus for Valsad departed, B says what is the scheduled time for departure, A it is 4 p.m. I think, now it is 4:15, I came a bit late. B says yeah I have been standing here since 3:30 but no bus for Valsad has departed from this platform. A says so you are here for last half an hour but not a single bus has left. B says it is not so, I mean no bus have left for Valsad
A says, oh, it's trouble. Now I will have to wait for 1 minute or one more hour. She says, don't panic. Just check your memory. The bus is at 4:30. I have come here just now because I knew the exact time. તો હવે એના પછીનો આપણું જે બી છે કે રીડ ધીસ સેન્ટેન્સીસ એન્ડ નોટિસ ધ વર્બ ફોર્મ એન્ડ ધ યુઝ ઓફ સિન્સ એન્ડ ફોર. તો આપણું 9th છે કે આઈ વર્ક ઇન વલ્લભ વિદ્યાનગર ફોર 10 years. માય બ્રધર હેઝ વર્કડ હિયર ફોર more than 10 years. He is still working here. Victor come to Vadodara in 2011. He has been there since then. 11th, where is Montu? I haven't seen him since morning. I am fond of music, but I haven't played harmonium for nearly 3 years. Shikandar is a good friend for mine, but I haven't seen him for a long time. 14th, Parishbhai and Lataben have been married since 1967. It means they will complete their golden wedding next year. તો હવે એના પછી લખેલું છે કે નાઉ રાઇટ ધ નંબર ઓફ ધ સેન્ટેન્સીસ ગિવન A and B. તો હવે આપણું ફર્સ્ટ છે કે વેર ઇન ધ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓફ એક્શન ઇન મેન્શન નંબર. તો તે સેન્ટેન્સીસ નંબર 4, 10, 11 and 14. એના પછી સેકન્ડ છે કે વેર ઇન ધ ડ્યુરેશન ઓર પીરિયડ ઓફ એક્શન ઇઝ મેન્શન. તો તેના નંબર સેન્ટેન્સ નંબર થશે કે 5, 7, 12 અને 13. તો હવે એના પછીનો આપણો 5th ક્વેશ્ચન છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ યુઝિંગ સિન્સ ઓર ફોર. તો અહીંયા આપણને સિન્સ અને ફોરથી સેન્ટેન્સ છે કમ્પ્લીટ કરવાના છે. તો અહીં આપણને એક્ઝામ્પલ આપ્યું છે યુ નીડ ટુ પોલિશ યોર શૂઝ યુ હેવન પોલિશ ધેમ ફોર એજ. તો આપણે ફર્સ્ટ થશે કે યુ નીડ ટુ પે યોર રેન્ટ યુ હેવન્ટ પેડ ઇટ ફોર મંથ્સ. એના પછી સેકન્ડ છે શેલ વી પ્લે ગરબા વી વોન્ટ ટુ પ્લે ગરબા સિન્સ લાસ્ટ નવરાત્રી. I am going to visit my hometown. I haven't visited it since my last birthday. Fourth, let's go to watch a play. We haven't watched a play since last summer vacation. Fifth, why don't you pick up a book and read? You haven't read any for a long time. And sixth છે કે this house is in completed mess. We haven't cleaned it since Diwali. તો હવે એના પછીનો આપણું 6th છે કે રીડ ધીસ સેન્ટેન્સીસ નોટિસ ધ યુઝ ઓફ જસ્ટ ઓલરેડી એન્ડ યેટ. તો અહીં આપણું ફર્સ્ટ છે એમાં એ આસ્ક્ડ વિલ યુ પ્લીઝ ઇન્ફોર્મ હિમ. બી સેઝ યસ હી નોઝ ધીસ આઈ હેવ ઓલરેડી ફોન હિમ. સેકન્ડ એ આસ્ક્ડ વુડ યુ લાઇક ટુ જોઈન અસ ફોર લંચ. B says I usually have it at 1 o'clock. It is 1:15. I have just had it. Third, A asked, is it a good program? B says, I don't think so. It began half an hour ago and most people have already left for home. And પછી fourth છે A says the children's room looks clean. B says they usually mess it in an hour. It seems they have just cleaned it. Fifth, A, what happened to the chocolate I kept in the fridge before 10 minutes? B says, I have just eaten it. Sixth, A asked, did you complete your homework? B says, no, I haven't finished it yet. Seventh, A asked, have you found your keys? B says, no, I haven't found it yet. 8 says, has the train arrived? B says, no, it hasn't arrived yet. તો હવે એના પછી 7th છે કે complete the sentences with already or yet or just. તો ફર્સ્ટ છે કે તુષાર સેઝ લેટ્સ ગો ફોર ધ ન્યૂ બોન્ડ મૂવી. દીપક સેઝ આઈ હેવ ઓલરેડી વોચ્ડ ઇટ. ઇટ ઇઝ નોટ વેરી એન્ટરટેનિંગ. તો હવે એના પછી સેકન્ડ છે કે પ્રથમ સેઝ ડોન્ટ ફોરગેટ ટુ ટેલ મોનુ ધ ગુડ ન્યૂઝ. તો ફરહાન સેડ આઈ હેવ ઓલરેડી ટોલ્ડ હિમ એન્ડ હી વોઝ વેરી હેપી. એના પછી થર્ડ છે તારક આસ્ક્ડ વોટ ડઝ જિગીશા સે ઇન હર લેટર. Shuketu replied, I don't know. I haven't read it yet. I have been too busy. And પછી fourth છે A asked, have you told your sister about this? B says, yes, I have just told her. She will meet you soon. And પછી fifth છે Sachin said, I enjoyed reading the new novel by Kiran Nagakar. It is his first book. So Pankti replied, no. He has already written 4, but I think this one is his best.
એના પછી 6 છે કે Meet asked, is that your father's new car? Renuka replied, yes, it arrived last week, but he has not driven it yet. તો હવે એના પછીનો આપણો 8th નો એક ક્વેશ્ચન છે કે રીડ ધીસ કન્વર્ઝેશન. તો અહીં આપણને આ કન્વર્ઝેશન આપી છે તે રીડ કરવાની છે. તો એમાં ફર્સ્ટ સેઝ A, since when have you moved to this place? B, since August last year. A says, it means you have lived in Morbi for 12 months. B says, no, not actually. It is 2nd August today and I went there 30 August. A says, that is you have been here just 11 months. With the second છે કે એમાં એ કહે છે કે how long have you worked as a teacher? B replied, for 39 years. This is my 30th year in the school. A asked, so you joined why back in 1987? B says, yes, 1987 I have been joined this wonderful job. એના પછી જે ફર્સ્ટ છે તે કહે છે સિન્સ વેન રિફર્સ ટુ અ પોઈન્ટ ઓફ ટાઈમ અને સેકન્ડમાં હાઉ લોંગ રિફર્સ ટુ ડ્યુરેશન ઓફ ટાઈમ. તો હવે એના પછી આપણો બી છે કે કમ્પ્લીટ ધીસ કન્વર્ઝેશન યુઝ હાઉ લોંગ ઓર સિન્સ વેન ફોર ફ્રેમિંગ ક્વેશ્ચન્સ. તો એમાં આપણો ફર્સ્ટ છે કે સૌમ્યા આસ્ક્ડ, ડીડ યુ લાઇક રાજકોટ? કાવ્યા સેઝ, યસ, વેરી મચ. સૌમ્યા આસ્ક્ડ, હાઉ લોંગ હેવ યુ લિવ્ડ ધેર? કાવ્યા રિપ્લાઇડ, આઈ હેવ બીન હિયર સિન્સ માય બર્થ. તો એમાં ફર્સ્ટ જે ડાયલોગ કન્વર્ઝેશન છે તે છે કે ફિરોઝ, ધીસ ઇઝ નીડ અ ગુડ પાર્ટી, ઇઝન્ટ ઇટ? મૌલિક સેઝ, યસ, ઇટ્સ ગ્રેટ. ફિરોઝ આસ્ક્ડ, હાઉ લોંગ હેવ યુ બીન ધેર? તો મૌલિક રિપ્લાઇડ, ઇટ્સ બીન એન આર or I have been here for an hour. એના પછી સેકન્ડ જે કન્વર્ઝેશન છે તે છે કે પ્રીતમ asked, do you still work with the same company? Vibhuti replied, no, I am with Red Rose now. Pritham says, oh, since when have you joined it? Vibhuti replied, since July. એના પછી થર્ડ છે સુનિલ, do you know Pratik and Preeti are going to get married in December? Deepak says, since when they know each other? Sunil, it has been 3 years. એના પછી ફોર્થ છે કે સુરેખાબેન, today is Vinay's last day at work. He doesn't want to stop but he is 62 next month. So Neha says, how long has he been with his company? Surekhaben replied, all his work life. એના પછી ફિફ્થ છે કે ઝોયા, I have waiting for the inquiry for your firm. Are you still with the same business? તો રસ્ટમ, no, I have started a new one. Zoya, I see. Since when have you started it? તો એના પછી રસ્તમ replied, since the 1st of the month. તો હવે એના પછીનો આપણો 9th ક્વેશ્ચન છે કે આઈડેન્ટિફાઈ ધ એરર્સ એન્ડ કરેક્ટ ધીસ સેન્ટેન્સીસ. તો અહીં આપણને જે સેન્ટેન્સીસ છે તેમાં એરરને ફાઇન્ડ કરવાની છે અને એના કરેક્ટ સેન્ટેન્સ લખવાના છે. તેનું ફર્સ્ટ સેન્ટેન્સ છે કે કૃપાબેન ઇઝ ઇન ધ કિચન ફોર ધ લાસ્ટ 2 hours. તો આપણે એનું કરેક્ટ થશે કે કૃપાબેન હેઝ બીન ઇન ધ કિચન ફોર ધ લાસ્ટ 2 hours. એના પછી સેકન્ડ છે કે નચિકેત હેઝ રિટન 10 પેજીસ ઇન એન hour. તો આ સેન્ટેન્સ આપણું કમ્પ્લીટ છે. થર્ડ છે કે હાઉ લોંગ હેઝ હી સ્ટેડ હિયર? તો તે થશે કે હાઉ લોંગ હેઝ હી બીન સ્ટેઇંગ હિયર? ફોર્થ, કાવ્યા લાઇક પ્લેઇંગ ધ ગિટાર. શી હેઝ પ્લેઇંગ ઓન ધ ગિટાર સિન્સ 2 hours. તો એનું કરેક્ટ સેન્ટેન્સ થશે કે કાવ્યા લાઇક્સ પ્લેઇંગ ધ ગિટાર. શી હેઝ બીન પ્લેઇંગ ઓન ધ ગિટાર ફોર 2 hours. એના પછી ફિફ્થ છે ઇટ રેન્ડ હેવીલી યસ્ટરડે. ધ ક્લાઉડ્સ બીકમ વ્હાઇટ નાઉ. ઇટ રેન્ડ હેવીલી યસ્ટરડે. The clouds have become white now. એના પછી 6 છે કે the prime minister went to a UN conference in Geneva this morning. The prime minister has gone to a UN convention in Geneva this morning. 7 છે I have got the news just now that the police arrested a celebrity involved in drug dealing in Mumbai. તો તે થશે I have got the news just now that the police have arrested a celebrity involved in drug dealing in Mumbai. તો આપણે આ રીતે તેને કરેક્ટ સેન્ટેન્સીસ લખી શકીએ છીએ. તો અહીં આપણો આ જે સેશન છે પૂરો થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થેન્ક યુ.